lecture. Next example number 1. Solve x square d square y by dx square minus x dy by dx plus y is equal to 2 log x. આ ચેપ્ટરમાં આપણે કઈ મેથડ યુઝ કરશું? z બરાબર લઈશું log x. એટલે x બરાબર શું મળે? z બરાબર log x હોય તો x બરાબર e રેઝ ટુ z બને. એ બધી વેલ્યુ આમાં ઇક્વેશન 1 માં પુટ કરી એટલે કે z બરાબર log x. તો dy by dx ની વેલ્યુ શું બને આના પરથી? x dy by dx બરાબર કેપિટલ D y મળશે, જે અગાઉ પણ આપણે જોયું હતું. કેમ કે જો nth ટર્મ જ યાદ રાખવાની, જો x રેઝ ટુ n ઇન્ટુ d nth ડેરિવેટિવ એટલે કે dny by dxn, આની વેલ્યુ શું મળે? d ઇન્ટુ d માઇનસ 1 અપ ટુ અહીંયા n વાર ડેરિવેટિવ હોય ને x નો પાવર n હોય તો ક્યાં સુધી જાય? d માઇનસ n છે તો n પ્લસ 1 ઇન્ટુ y, જ્યાં d શું હતું? d બાય dz, કેપિટલ D હતું d બાય dz. તો અહીંયા એવા પ્રકારના ટર્મ દેખાય છે, x રેઝ ટુ n ને સેકન્ડ ટાઈમ ડેરિવેટિવ, x ઇન્ટુ ફર્સ્ટ ટાઈમ ડેરિવેટિવ, એકવાર ડેરિવેટિવ. તો x dy બાય dx એટલે ક્યાં સુધી જાય? n બરાબર 1 છે અહીં, તો d માઇનસ n, n એટલે 1 પ્લસ 1, તો d માઇનસ n એટલે 1 પ્લસ 1 માઇનસ 1 કેન્સલ, તો d એક જ આવશે, તો d ઇન્ટુ y. હવે d સ્ક્વેર ઇન્ટુ સેકન્ડ ટાઈમ ડેરિવેટિવ એટલે d2y બાય dx2, તો n બરાબર 2 છે, તો d માઇનસ n પ્લસ 1 એટલે કે d માઇનસ, ક્યાં લાસ્ટ ટર્મ લખું છું, n બરાબર 2 એટલે d માઇનસ 1, d માઇનસ 1 સુધી જાય એટલે કે પેલું પદ કેવું આવશે? d ઇન્ટુ d માઇનસ 1, તો આ બે જ ટર્મ આવશે. તો એકવાર ડેરિવેટિવ અને ઇન્ટુ x હોય તો એક ટર્મ આવે અને આમાં બે ટર્મ આવશે. એ બધી વેલ્યુ એટલે કે આની વેલ્યુ અને આની વેલ્યુ ઇક્વેશન 1 માં મૂકી એટલે આપેલા ઇક્વેશનમાં તો શું બનશે? d ઇન્ટુ d માઇનસ 1 ઇન્ટુ y માઇનસ dy પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 2z. કેમ કે log x બરાબર શું લીધું? z, એની વેલ્યુ પણ મૂકવી પડે, તો ઇઝ ઇક્વલ ટુ 2z. તો હવે આમાંથી y કોમન કાઢી તો શું મળશે? d ઇન્ટુ d માઇનસ 1 માઇનસ d પ્લસ 1 ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ 2z. અહીંયા d મલ્ટીપ્લાય કરીએ એટલે કે d સ્ક્વેર માઇનસ d થશે, ને માઇનસ d તો હતા જ પ્લસ 1, સો શું થશે? d સ્ક્વેર માઇનસ 2d પ્લસ 1, આના ભાગ શું પડે? d માઇનસ 1 સ્ક્વેર, d માઇનસ 1 સ્ક્વેર ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ 2z, આટલું મળ્યું. સો આના પરથી મળ્યું d માઇનસ 1 સ્ક્વેર ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ 2z. હવે આ ઇક્વેશનને સોલ્વ કરવા માટે આપણે ખબર છે મેથડ, પહેલાં ઓક્ઝિલરી ઇક્વેશન શું થશે? d માઇનસ 1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0, એના રૂટ ફાઇન્ડ કરો. પહેલાં આપણે CF ફાઇન્ડ કરીએ એટલે આના ઇઝ ઇક્વલ ટુ 0 મૂકી દઈએ. પહેલાં આપણે CF ફાઇન્ડ કરશું તો આના રૂટ શું બનશે? 1 અને 1 બે જ રૂટ આવશે, બંને રૂટ રિયલ છે અને ઇક્વલ છે, તો એનું સોલ્યુશન શું બને? જે આપણે લાસ્ટ ચેપ્ટરમાં જે કોઠો ભણ્યા હતા ચેપ્ટરની સમરીમાં, એનો યુઝ કરી CF શું બનશે? e રેઝ ટુ z, e રેઝ ટુ m1z આવે પણ m1 ઇઝ ઇક્વલ ટુ 1 છે, તો e રેઝ ટુ z c1 પ્લસ c2z. આ z કેમ આવ્યું? આગળના ચેપ્ટરમાં x આવતું પણ z કેમ આવ્યું? કેમ કે આ ઇક્વેશનમાં ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ કયો છે? આપણે ઝેડમાં ટ્રાન્સફર કર્યું એટલે એક્સની જગ્યાએ શું મૂકવાનું? ઝેડ. એન્ડ કેપિટલ એક્સ બરાબર અહીંયા શું છે? 2z, અથવા કેપિટલ ઝેડ કયો તો પણ ચાલે, કેપિટલ ઝેડ કયો તો પણ ચાલે. કેપિટલ એક્સ બરાબર શું છે? 2z. અને પીઆઈ કેવી રીતે ફાઇન્ડ થાય? 1 અપોન એફ ઓફ ડી ઇન્ટુ એક્સ. તો એફ ઓફ ડી શું છે? એક્સ માઇનસ 1 સ્ક્વેર ઇન્ટુ એક્સ બરાબર 2z. હવે અહીંયા પોલિનોમિયલ છે તો એને કઈ રીતે આપણે ફાઇન્ડ કરવાનું? જ્યાં છેદમાં હોય એ ઉપર અંશમાં લઈ જવાનું એટલે પાવર થઈ જાય નેગેટિવ. તો 2 ઇન્ટુ અને ઇન્ટરચેન્જ લખી શકાય, પાવર 2 છે તો d માઇનસ 1 લખો, એનો સ્ક્વેર લખો કે 1 માઇનસ d લખો, બંને સેમ થાય કેમ કે પાવર ઇવન નંબર છે એટલા માટે. નેગેટિવ બહાર નીકળે તો એ પ્લસ થઈ જાય. સો 1 માઇનસ d રેઝ ટુ માઇનસ 2 ઇન્ટુ z. હવે આનું વિસ્તરણ ખબર છે આપને, શું આવશે? 1 પ્લસ 2d
વચ્ચે નેગેટિવ છે તો બધા પોઝિટિવ ટર્મ આવશે. તો આ એ આવશે 1 + 2d + 3d² + 4d³ પ્લસ અપ ટુ પ્લસ ઇન્ટુ ઝેડ. આ 2z નો 2 આપણે બહાર લખતા હતા એટલા માટે અહીંયા ઝેડ જ આવશે. હવે ઝેડ બધાય મલ્ટીપ્લાય કરી અને ડેરિવેટિવ કરી. ડી શું છે? d/dz. તો ઝેડની સાપેક્ષે ડેરિવેટિવ થશે ને આગળ ઝેડ જ છે તો એનું ડેરિવેટિવ કરી તો પહેલાં તો મલ્ટીપ્લાય થાય 1 સાથે એટલે ઝેડ જ આવશે. પછી અહીંયા ડેરિવેટિવ કરી એકવાર એટલે શું આવશે? ઝેડનું ડેરિવેટિવ થશે 1, 2 જતા 2 આવશે. પછી 2 વાર ડેરિવેટિવ કરી તો એ 0 થઈ જાય કેમ કે આપણને ખબર છે ઝેડનો પાવર કેટલો 1 છે અને d² કરી તો અહીંયા 2 વાર ડેરિવેટિવ થાય ઝેડનો પાવર 1 છે તો હંમેશા 0 થાય. તો અહીંયા સુધી ટર્મ આવશે બાકીના બધા 0 થશે એટલે શું આવશે? 1z + 2 આગળ 2 હતા એ અંદર મલ્ટીપ્લાય કરી તો 2z + 4. પીઆઈ મળી ગયું, સીએફ મળી ગયું, બંનેને એડ કરો એટલે શું મળશે? જનરલ સોલ્યુશન. તો આ થયું જનરલ સોલ્યુશન. હવે યાદ રાખજો જનરલ સોલ્યુશન મળે એ ઝેડના ફોર્મમાં હશે પણ આપણે સોલ્યુશન કેનું ફાઇન્ડ કરવાનું છે? આ ઇક્વેશનનું જેમાં ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ એક્સ છે તો ઝેડમાંથી એક્સમાં કઈ રીતે આપણે ફાઇન્ડ કરશું? એક્સમાં કઈ રીતે કન્વર્ટ કરશું? જે અહીંયા ટ્રાન્સફોર્મેશન લીધું હતું એ જ રીતે એક્સ બરાબર શું ઝેડ બરાબર શું પુટ કરવાનું? log x. તો ફાઇનલી જે આપણે સીએફ મળ્યું એમાં પુટ કરો ઝેડ બરાબર log x. જ્યાં જ્યાં ઝેડ દેખાય અહીંયા log x પુટ કરો. પહેલી ટર્મ છે e⁻x e⁻z એટલે e⁻z અને આ e⁻log x એટલે શું થાય? એક્સપોનેન્શિયલ log કેન્સલ વધશે x ઇન્ટુ c1 + c2 ઝેડની જગ્યાએ log x તો c2 * log x પ્લસ 2z એટલે 2 log x + 4 વિચ ઇઝ રિક્વાયર્ડ સોલ્યુશન. સેકન્ડ એક્ઝામ્પલ x² d2y/dx2 + y = 3x². પુટ z = log x તો x d/dx એટલે અથવા x dy/dx શું થાય? dy કેમ કે અહીં બંને બાજુ y એપ્લાય કરો તો એ આવે અને x² dy/dx2 એટલે d × d - 1 × y અને કેપિટલ X બરાબર શું આપેલું છે? 3x². તો x ની જગ્યાએ શું મૂકવાનું? e⁻z. તો x × e⁻z². x × e⁻z અને એને આ રીતે લખાય સ્ક્વેર નહીં થાય 2z આવશે કેમ કે એને આ રીતે લખાય 3 કેમ કે x ની જગ્યાએ e⁻z મૂકવાનું e⁻z એનો સ્ક્વેર હોય એટલે એને આ રીતે લખાય e⁻z × e⁻z અને 3 ના 3 તો આનું શું થાય? e⁻2z 3 × e⁻2z કેમ કે આધાર સરખા પાવરનો થાય સમ. તો કેપિટલ X બરાબર મળી ગયું 3 × e⁻2z. હવે આની વેલ્યુ ખબર છે આપણે શું થાય? d × d - 1 × y આ થાય વેલ્યુ. એ વેલ્યુ પુટ કરો ઇક્વેશન 1 કયો અને ઇક્વેશન 1 જે એક્ઝામ્પલમાં આપેલું છે એ ઇક્વેશન 1 માં પુટ કરો તો શું આવે? d × d - 1 × y + y = 3 e⁻2z. તો એ શું થશે? d² - d અહીંથી y કોમન કાઢો તો +1 આવશે × y = 3 e⁻2z. હવે ઓક્ઝિલરી ઇક્વેશન શું થયા? d² - d +1 = 0. એના રૂટ કઈ રીતે ફાઇન્ડ થાય? -b ± √b² - 4ac / 2a. આ m1 m2 આવશે m1, m2 એટલે કે આના રૂટ આ રીતે મળશે. એ શું મળશે? 1/2 ± i √3/2 એ જોઈ જ લઈ. -b એટલે માઇનસ અહીંયા કોએફિશિયન્ટ શું છે? -1 ± b² એટલે 1 - 4 a એટલે 1 c એટલે પણ 1 / 2a એટલે 1 તો માઇનસ પ્લસ /2 ± અહીંયા આવશે -3 એટલે -12 આવે તો આયોટા થાય i √3/2 તો થઈ ગયું 1/2 ± i √3/2. તો m1 શું આવશે? m1 આવશે
1/2 પ્લસ i√3/2 અને m2 -1/2 માઇનસ i√3/2. તો કમ્પેર કરી આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટાને, તો આલ્ફાની વેલ્યુ શું બનશે 1/2 અને બીટાની વેલ્યુ મળશે √3/2. તો અહીંયા કોમ્પ્લેક્સ બંને રૂટ મળ્યા અને બંને ડિસ્ટિંગ છે, તો એનું CF શું બનશે e⁴ ઇન્ટુ c1 cos બીટા z. એક્સ નહીં આવે કેમ કે એક્સની જગ્યાએ મૂકવાનું z, એટલે e⁴z c1 cos બીટા z પ્લસ c2 sin બીટા z. આલ્ફા અને બીટાની વેલ્યુ પુટ કરો તો બનશે તમને CF. પીઆઈ ફાઇન્ડ કરવા માટે 1/f(j) f(d) ઇન્ટુ એક્સ. f(d) શું હતું d² - d + 1 અને એક્સ હતું 3e⁴2z. હવે આવા પ્રકારનું ફોર્મ હોય 3 ને બહાર લખો, એક્સપોનેન્શિયલ હોય 1/f(d) અને એક્સપોનેન્શિયલ હોય e⁴ax. તો આપણે શું કરતા, આનું પીઆઈ કેવી રીતે મળતું 1/f(a) ઇન્ટુ e⁴ax. એટલે કાંઈ એક્સનો કોએફિશિયન્ટ હોય ડાયરેક્ટ ડીમાં પુટ કરતા, એટલે ડીમાં શું કન્વર્ટ થાય એ, ડીની જગ્યાએ એ પુટ કરો. અહીંયા એ બરાબર શું છે 2, તો ડીની જગ્યાએ શું પુટ કરવાનું 2. ત્યાં એક્સનો કોએફિશિયન્ટ હતો, અહીંયા ઝેડનો કોએફિશિયન્ટ હશે. સો ડીની જગ્યાએ 2 પુટ કરો એ તમને મળશે પીઆઈ. ડીની જગ્યાએ 2 પુટ કરો એટલે 2² 4 માઇનસ અહીંયા 2 + 1 એટલે શું મળશે 4 માઇનસ 2 એટલે 2 + 1 એટલે 3, એટલે 1/3 ઇન્ટુ 3e⁴2z. 3 કેન્સલ એટલે e⁴2z મળશે. સો જનરલ સોલ્યુશન બંનેનો સમ કરો એ જનરલ સોલ્યુશન મળશે. પછી ફાઇનલી z = log x પુટ કરો તો એ તમને સોલ્યુશન આપશે. એટલે જ્યાં જ્યાં z દેખાય અહીંયા log x પુટ કરી દેવાનું. એટલે અહીંયા e⁴z/2 છે, તો અહીંયા પુટ કરો e⁴1/2 પહેલાં લખું, z એટલે log x. હવે લોગની આગળ જે કોએફિશિયન્ટ હોય એ પાવરમાં જાય તો અહીંયા 1/2 આવશે, અહીં નીકળી જાય. એક્સપોનેન્શિયલ ને લોગ કેન્સલ તો x⁴1/2 આવશે, એટલા માટે અહીં x⁴1/2. બાકી બધું તો સેમ જ છે. ઝેડની જગ્યાએ log x, અહીંયા ઝેડની જગ્યાએ log x. 3/√3/2 તો હતા જ, અને e⁴2z બરાબર x². કઈ રીતે આવ્યું e⁴2z, e⁴2 ઝેડની જગ્યાએ log x. અહીં વળી પાછો કોએફિશિયન્ટ 2 છે લોગનો, તો એ ક્યાં જાય પાવરમાં, તો અહીંયા 2 આવશે, તો એ હશે x². લોગ અને એક્સપોનેન્શિયલ કેન્સલ, વધ્યું શું x², તો એટલા માટે e⁴2z બરાબર x² આવશે. હવે સેકન્ડ મેથડ ઓફ સોલ્યુશન એ આપણે નેક્સ્ટ લેક્ચરથી જોઈશું.